वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे आगळना विडियोमां जोयुं प्रश्न बे सुधी, आजे आपणे आगळ जोईए प्रश्न त्रण। बाजूनी आकृतिमां पी समांतर क्यू छे, अज्ञात खूणाओ शोधो। तमने अहीं एक आकृति आपेली छे, एमां पी अने क्यू समांतर छे एवुं तमने कही दीधुं छे। त्यार पछी तमारे आ आकृतिमां खूणाओना माप शोधवाना छे। तमे आगळनी आकृतिमां जोई गया सेम ए ज रीत छे, एमां तमे बधी जोड छे एमां लखेली हती, तो ए बधी जोडनो उपयोग तमे अहींया करी शको। सौथी पहेला तो तमने एक खूणो आपेलो छे, एना उपरथी बधा अज्ञात खूणा ए बी सी डी ई अने एफ खूणा छे ए तमारे शोधवाना। तो सौथी पहेला तो आपणे 125 छे एनी बाजूनो खूणो जोईए। तो अहीं 125 छे, कोई पण एक जोड लई लो। धारो के आपणे लईए पहेली एफ वाळी जोड। एफ वाळी जोड एटले तमने मळशे ए अनुकोणनी जोड। जो अनुकोणनी जोड लो तो आ 125 छे एनी सामे अहीं तमने एफ जोवा मळे छे। आ जे छे ई एफ आकार छे। आ खूणो छे 125 नो होय तो आ खूणो डी छे ए पण केटला અંશનો મળશે, તો કે 125 અંશનો મળશે। તો તમે અહીંયા લખી શકો કે 125 અંશના માપના ખૂણાનો અનુકોણ ખૂણો ડી હોવાથી, ખૂણો ડી છે એ 125 અંશના માપના ખૂણાનો અનુકોણ છે, એટલા માટે તમે એ બંનેના માપ છે એ એક સરખા લખી શકો। તો ખૂણો ડી બરાબર 125 અંશ છે એ તમને મળી જશે। ત્યાર પછી હવે તમને અહીંયા 125 મળેલા છે, તો હવે બીજી કઈ એવી જોડ વાપરો તો તમને બાકીના બીજા ખૂણા પણ મળશે। તો અહીંયા તમને 125 જોવા મળે છે, અનુકોણ છે એ આપણે વાપરી લીધો। તો ત્યાર પછી 125 અહીંયા છે, તો અહીંયા તમને સી આકાર જોવા મળે છે, અને સી આકાર હોય તો તમે અંતઃકોણ છે એની જોડ લઈ શકો। અંતઃકોણની જોડ એટલે બંનેના માપનો સરવાળો કરો તો 180 મળે। તો ખૂણો એફ અને ખૂણો ડી છે એ અંતઃકોણની જોડ કહેવાશે। તો આપણે લઈએ અહીંયા ખૂણો ડી અને ખૂણો એફ અંતઃકોણની જોડ હોવાથી, બંને અંતઃકોણની જોડ છે તો બંનેના માપનો સરવાળો 180 અંશ। તો અહીંયા લખીએ ખૂણો ડી વત્તા ખૂણો એફ બરાબર 180 અંશ। ખૂણો ડી છે એનું માપ તમને 125 અંશ આગળ મળી ગયું છે, તો 125 અંશ અહીંયા લખી શકો, વત્તા ખૂણો એફ બરાબર 180 અંશ। 125 છે અહીંયા પ્લસ, સામેની સાઈડ જઈ તો માઇનસ, તો ખૂણો એફ બરાબર 180 અંશ માઇનસ 125 અંશ। 180માંથી 125 જાય તો ખૂણો એફ બરાબર અહીંયા તમને મળશે 55 અંશ। તો ખૂણા એફનું માપ તમને મળે છે કેટલું, તો કે 55 અંશ। તો તમે અહીંયા 55 અંશ છે લખી શકો। આની જગ્યાએ તમે બીજી કોઈ પણ જોડ છે એ ઉપયોગમાં લઈ શકો। ધારો કે તમને અહીંયા 125 મળેલા છે, તો તમે આની જગ્યાએ અહીંયા 180 અંશનો ખૂણો પણ રચી શકો, જે તમે આગળના સ્વાધ્યાયમાં જોઈ ગયા છો કે જ્યારે પણ તમને બે કિરણ વિરુદ્ધ દિશામાં જોવા મળતા હોય અને એના આસન્ન કોણ છે, પાસ પાસેના ખૂણા છે એ આસન્ન કોણ કહેવાય, અને એનો સરવાળો કરો તો તમને 180 અંશ મળે। તો આ બંનેનો સરવાળો કરો તો 180 અંશ મળે, તો તમને સી ખૂણો પણ મળી જાય। તેવી જ રીતે તમે બીજી બધી જોડનો પણ ઉપયોગ કરી શકો। આ જે દાખલો છે એ તમે અલગ રીતે પણ ગણી શકો, પણ બધાના જે જવાબ છે એ એક જ સરખા મળશે।
તમે રીત ગમે તે કરો પણ જવાબ છે એ હંમેશા માટે એક જ સરખા મળે. આ ડી ખૂણો છે 125નો મળેલો છે. જો તમે બીજી રીતે દાખલો ગણો તો પણ જવાબ છે એ 125 અંશ જ મળે છે. જેમ કે તમે આ 125 અંશનો ખૂણો લીધો છે અને એફ ખૂણો શોધવો હોય તો આ બંનેનો સરવાળો છે એ 180 અંશ થાય. કેમ? તો કે તમને અહીંયા એક રેખા જોવા મળે છે અને એ એક શિરોબિંદુ અને એક કિરણ છે એ બંને ખૂણાનું સામાન્ય છે. તો આ ખૂણો છે એ 180 અંશનો ગણાશે. એટલે 125 વત્તા 55 કરો તો 180 અંશ મળવા જોઈએ. તો એફ ખૂણો છે એ તમને મળી જાય. તો તમે કોઈ પણ જોડ છે એનો ઉપયોગ કરી અને આ બધા જે અજ્ઞાત સંખ્યાઓ અજ્ઞાત ખૂણાઓ છે એના માપ તમે શોધી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે એફ ખૂણો તમને મળી ગયો છે. હવે આ બંને જે રેખા છે એની સામસામેના ખૂણા એટલે અભિકોણની જોડ કહેવાશે. હવે આ તમને 55 અંશ મળે છે તો એની સામેનો ખૂણો ઈ છે એ પણ કેટલો મળશે? તો કે 55 અંશ જ મળશે. તો એફ ખૂણો 55 અંશ છે તો આ પણ 55 અંશ મળે. પણ કયા કારણે? તો કે અભિકોણની જોડ હોવાથી. તો તમારે અહીંયા લખાણમાં લખવું પડે કે ખૂણો એફ અને ખૂણો ઈ અભિકોણની જોડ હોવાથી. અભિકોણની જોડ છે તો બંનેના માપ સરખા એટલે ખૂણો એફ બરાબર ખૂણો ઈ છે એ તમે લખી શકો. તો ખૂણા ઈનું માપ તમને મળશે 55 અંશ. તો આનો જવાબ પણ તમને મળી ગયો. ત્યાર પછી અહીંયા ફરી તમને પાછો અનુકોણની જોડ લીધી, અંતઃકોણની જોડ લીધી. ધારો કે આપણે લઈએ અહીંયા અંતઃયુગ્મ કોણની જોડ. અંતઃયુગ્મ કોણની જોડ એટલે તમારે ઝેડ આકાર લેવાનો. તો તમને અહીંયા ઝેડ આકાર જોવા મળે છે એટલે કે એફ ખૂણો અને એ ખૂણો છે અંતઃયુગ્મ કોણની જોડ કહેવાશે. એટલે એફ અને એ બંનેના માપ કેવા હશે? તો કે એક જ સરખા માપના હશે. તો અહીંયા પણ 55 અંશ આવશે, એ ખૂણો પણ 55 અંશનો. કેમ? તો કે અહીંયા ઝેડ આકાર જોવા મળે છે અને એ અંતઃયુગ્મ કોણ કહેવાય. અને અંતઃયુગ્મ કોણના બંને ખૂણા છે એ એક જ સરખા માપના હોય છે. તો અહીંયા તમે લખી શકો કે ખૂણો એફ અને ખૂણો એ અંતઃયુગ્મ કોણના યુગ્મ કોણ હોવાથી. બંનેના માપ સરખા એટલે ખૂણો એફ બરાબર ખૂણો એ લખી શકો. તો તમને ખૂણા એનું માપ મળશે 55 અંશ. ત્યાર પછી આગળ હવે તમને આ 55 અંશનો ખૂણો મળેલો છે તો એ અને સી અહીંયા તમે બે રેખા જોઈ શકો છો. તો એ અને સી છે એ અભિકોણની જોડ કહેવાશે. તો એ 55 અંશ છે તો સી છે એ પણ કેટલા અંશનો મળશે? તો કે 55 અંશ. તો એ અને સી અભિકોણની જોડ છે. તો તમે અહીંયા લખી શકો કે ખૂણો એ અને ખૂણો સી અભિકોણની જોડ હોવાથી ખૂણો એ બરાબર ખૂણો સી. ખૂણો એ છે એ તમને 55 અંશ મળે છે તો ખૂણો સી પણ 55 અંશ મળશે. તો જવાબ તમારો મળશે 55 અંશ. ત્યાર પછી હજુ એક ખૂણો બાકી છે, ખૂણો બી. તો ખૂણા બીનું માપ શોધવું હોય તો એની સામેનો ખૂણો તમારી પાસે મળી ગયેલો છે 125 અંશ. તો આ બંને ખૂણા છે એ અભિકોણની જોડ કહેવાશે. તો ખૂણો ડી અને બી અભિકોણની જોડ હોવાથી. તો તમે અહીંયા લખી શકો ખૂણો બી અને ખૂણો ડી અભિકોણની જોડ હોવાથી. બંનેના માપ સરખા, ખૂણો બી બરાબર ખૂણો ડી. તો ખૂણો ડી છે એ તમને આગળ મળી ગયો હતો 125 અંશ. તો એ ખૂણાનું માપ તમે અહીંયા લખી શકો. તો ખૂણો બી બરાબર 125 અંશ.
आ छे तमारो जवाब। तो आ रीते तमे अलग अलग प्रकारना जोड़नो उपयोग करी अने बधा खूणाना माप छे ए शोधी शको। अहींया जे रीत वापरेली छे सेम एज रीत वापरवी एवं जरूरी नथी, तमे अलग जोड़नो उपयोग करी अने पण तमे आ जवाब छे ए शोधी शको। पण बधा जवाब छे ए सेम आज रीतना आवशे। अहींया 55 छे तो ई खूणो छे ए 55 अंशनो ज आवे, तमे अलग रीते करो तो पण ए 55 अंश ज आवशे, ए खास याद राखवानुं रहेशे। त्यार पछी आगळ जोईए प्रश्न 4। जो एल समांतर एम, अहींया एल अने एम बंने रेखा छे ए तमने समांतर कीधी छे। जो एल समांतर एम तो नीचेनी दरेक आकृति में एक्स नु मूल्य शोधो। पहली आकृति आपेली छे एमां एल अने एम समांतर कीधा छे, बीजा में पण एल अने एम छे ए समांतर कीधा छे, अने एमां तमने एक्स नु माप छे ए शोधवा कीधेलू छे। तो ए कई रीते शोधशो? तो सौथी पहेला तो आपणे पहेलू जोईए। पहेलू आपणे अहींया शोधवानुं छे एक्स नु माप शोधवुं छे। विचार करो कि आमां तमे कई जोड़नो उपयोग करशो। तो तमे अहींया अलग अलग प्रकारे एटले के त्रणे त्रण जोड़ छे ए वापरी शको छो। अनुकोण, अनुकोणमां छे ए अहींया हुं लखी दऊं पहेला तो अनुकोण, अनुकोण छे ए तमारे एफ याद राखवानुं। अंतःकोण छे एमां सी, अने अंतःयुग्मकोण छे एमां तमारे झेड याद राखवानुं। जो आपणे अहींया कोई पण आकारनो उपयोग करी शकीए छीए तो सौथी पहेला तो तमे अहींया एफ दोरेलो छे, तो एफनું तमारે લેવું હોય તો એફ આકાર લ્યો તો તમારે આ ખૂણો છે એ શોધવો પડે। અહીંયા એક્સ છે તો અહીંયા આ ખૂણો છે એ તમને મળવો જોઈએ, અને એ મેળવવા માટે તમારે 110 અંશ અને આ જે ખૂણો છે બંનેના માપનો સરવાળો છે એ 180 અંશ મળશે, કેમ કે એ 5 પાસેના ખૂણા છે અને તમને એક રેખા નીચે જોવા મળે છે, એટલે બંનેના માપનો સરવાળો છે એ તમને 180 અંશ મળશે। તો 180માંથી 110 બાદ કરો એટલે તમને આ ખૂણો મળશે, અને એને ઉપરથી તમે આ એક્સ ખૂણો છે શોધી શકો। એટલે કે 110માંથી તમે, એટલે 180માંથી 110 છે એ બાદ કરો એટલે તમારી પાસે મળશે 70 અંશ। તો આ જે 70 અંશ છે એ તમે અહીંયા પણ લખી શકો એટલે તમને જવાબ મળશે 70 અંશ। જો તમે આ જે છે અંતઃકોણ એનો ઉપયોગ કરો, તો અંતઃકોણનો ઉપયોગ કરવો હોય તો તમારે સી આકાર લેવો પડે। અહીંયા એક્સ છે, સી આકાર લ્યો એટલે તમારે આ ખૂણાનો ઉપયોગ કરવો પડશે। જો આ ખૂણો તમારે શોધવો હોય તો આ 110 છે, અહીંયા તમને બે રેખા જોવા મળે છે। આ ખૂણો શોધવો હોય તો સામેનો ખૂણો તમારી પાસે છે સેમ એ જ ખૂણો તમને અહીંયા મળશે, કેમ કે એ અભિકોણની જોડ છે, એટલા માટે આ 110 તો આ ખૂણો પણ 110। ત્યાર પછી તમે આ જે સી આકાર લ્યો છો તો સી આકારમાં તમારે 180 અંશ યાદ રાખવાના હોય, અંતઃકોણ છે એના બંને ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય। 180 અંશ થાય એટલા માટે જો અહીંયા 110 હોય તો અહીંયા તમારે 70 લેવા પડશે, તો આનો ઉપયોગ પણ તમે કરી શકો। અને ત્યાર પછી છે અંતઃયુગ્મકોણ, તો એમાં તમારે ઝેડ આકાર જોઈએ, અને ઝેડ આકાર અહીંયા તમે આ કરો તો આ ખૂણો છે તો એની સામેનો ખૂણો એટલે આ ખૂણો છે એ તમારે શોધવો પડે, અને એ શોધવો હોય તો તમારે આ રેખાનો ઉપયોગ કરવો પડે। આ રેખાનો ઉપયોગ કરો એટલે આ 5 પાસેના ખૂણા છે, અને 5 પાસેના ખૂણા હોય એના માપનો સરવાળો હંમેશને માટે 180 અંશ થવો જોઈએ। તો અહીંયા 110 છે તો આ 70 અંશ હશે, અને આ 70 હોય તો આ 70 અંશ તમે લખી શકો, એટલે અહીંયા તમે ત્રણે ત્રણ પ્રકારની જોડ છે એનો ઉપયોગ કરી શકો। તો આપણે કોઈ પણ એક જોડ લઈએ, પહેલી અનુકોણની જોડ, તો અહીંયા 110 અંશ છે તો એની બાજુનો ખૂણો છે એનો સરવાળો છે એ 180 અંશ થશે। ધારો કે આ ખૂણો છે એને આપણે એ કહી દઈએ, તો અહીંયા લખીએ કે અહીંયા ખૂણો એ છે એ આપણે ધારી લીધો છે, તો ખૂણો એ બરાબર ખૂણો એક્સ થશે,
હવે ખૂણા A નું માપ શોધવું હોય તો આ બંનેનો સરવાળો છે 180 દર્શાવવાનો, તો આપણે અહીંયા લખીએ કે ખૂણો A વત્તા 110 અંશ બરાબર 180 અંશ. તો ખૂણો A છે એમનો એમ જ રહેશે, આ 110 છે પ્લસ છે, સામેની સાઈડ જાય તો માઇનસ. તો ખૂણો A બરાબર 180 અંશ માઇનસ 110 અંશ. બાદબાકી કરો તો તમને ખૂણો A છે એ 70 અંશનો મળશે. તો ખૂણો A છે એ 70 અંશનો મળી ગયો, તો x ખૂણો છે એ પણ કેટલા અંશનો થશે? તો કે 70 અંશનો. તો અહીંયા તમે લખી શકો કે ખૂણો A અને ખૂણો x, ખૂણો અહીંયા ખૂણો A અને ખૂણો x, ખૂણો A આપણે અહીંયા ધારેલો છે એ અનુકૂળની જોડ કહેવાશે. તો અહીંયા લખીએ કે ખૂણો A અને ખૂણો x અનુકૂળની જોડ હોવાથી ખૂણો A બરાબર ખૂણો x. તો તમારી પાસે ખૂણો x છે એ 70 અંશનો મળશે. તો આ છે એ તમે જવાબમાં લખી શકો. ત્યાર પછી બીજી આકૃતિ છે એ જોઈએ. બીજી આકૃતિમાં તમને અહીંયા x ખૂણો શોધવા કીધેલું છે. જો x ખૂણો શોધવો હોય તો તમે આ જે ત્રણે ત્રણ છે એનો ઉપયોગ કરી શકો. અનુકોણની જોડ છે એ અહીંયા તમને x આપેલો છે, તો આ પ્રકારે તમે f છે એ દોરી શકો. f અહીંયા તમે આ પ્રકારે દોરો તો આ બંને ખૂણા છે એક સરખા માપના થાય, તો તમને ડાયરેક્ટ મળશે. ત્યાર પછી જો તમે બીજી કોઈ જોડનો ઉપયોગ કરો તો તમારે અલગ રીતે શોધવું પડે. જેમ કે અહીંયા જો તમે અંતઃકોણની જોડ લ્યો એટલે તમને સી આકાર મળવો જોઈએ, તો તમારે આ ખૂણો શોધવો પડે અને ત્યાર પછી તમને એક્સ મળશે. જ્યારે અનુકોણની જોડનો ઉપયોગ કરો તો તમને એક્સ છે એ ડાયરેક્ટ મળશે. તો આપણે અહીંયા લખીએ બીજામાં કે 100 અંશ અને ખૂણો ઝેડ એટલે ખૂણો એક્સ એ અનુકોણની જોડ હોવાથી બંનેના માપ છે એક સરખા થાય, તો તમે ડાયરેક્ટ લખી શકો ખૂણો એક્સ બરાબર 100 અંશ. અહીંયા તમે પહેલા દાખલામાં ત્રણે ત્રણ પ્રકારનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમને ડાયરેક્ટ મળે છે એટલા માટે આ લખી શકો, પણ એની જગ્યાએ જો તમારે આ બંનેનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 5. બાજુની આકૃતિમાં બંને ખૂણાની બાજુ સમાંતર છે. જો ખૂણો એ બી સી બરાબર 70 અંશ, તો પહેલું ખૂણો ડી જી સી અને બીજું ખૂણો ડી ઈ એફ શોધો. સૌથી પહેલાં તો તમને અહીંયા બે ખૂણાઓ આપેલા છે અને તમને એવું કહેવામાં આવ્યું છે કે એ બંને ખૂણાની બાજુઓ છે એ સમાંતર છે, એટલે કે બી એ બાજુ છે અને ઈ ડી બાજુ છે એ સમાંતર છે, એટલે કે આ બંને છે એ રેખા સમાંતર છે. જો તમે આ જે છે એને રેખા બનાવો, એટલે કે અહીંયા તમે આગળ વધારો અને આ જે છે એને પણ આગળ વધારો, તો બંને સમાંતર છે એવું કહી શકાય. સેમ એ જ રીતે આ બી સી બાજુ અને ઈ એફ બાજુ એ પણ સમાંતર છે. જો તમે આને રેખા બનાવો, એટલે કે અહીંયા તમે આગળ વધારો અને આ જે છે એને પણ આગળ વધારો, તો એ બંને સમાંતર છે એવું તમે કહી શકો. જો તમે આ રીતે આકૃતિ દોરો તો તમે આગળ આકૃતિ શીખી ગયા એ જ પ્રમાણેની છે. અહીંયા તમને બે રેખાઓ છે એ સમાંતર કહેવામાં આવેલી છે, કેમ કે આ જે છે એ સમાંતર છે અને આ બંને છે બાજુ એ પણ સમાંતર છે. હવે તમને એવું કીધું છે કે ડી જી સી ખૂણો શોધો, તો ડી જી સી ખૂણો એટલે આ જે ખૂણો છે એ તમારે શોધવાનો. હવે આ તમને 70 અંશ આપેલો છે અને આ ખૂણો છે એ તમારે શોધવાનો છે, તો તમે કઈ રીતે શોધશો? વિચારો જોઈએ કે આમાં તમે કઈ જોડનો ઉપયોગ કરી શકો અને તમે સહેલાઈથી આનો જવાબ છે એ શોધી શકો. તો આ ખૂણો અને આ ખૂણો તમે જોઈ શકો છો કે એફ આકાર બનાવે છે,
અને એફ આકાર બનાવતો હોય તો તમે એને અનુકોણની જોડ છે એ કહી શકો. તો તમે અહીંયા લખી શકો કે ખૂણો એ બી સી અને ખૂણો ડી જી સી અનુકોણની જોડ હોવાથી, બંને અનુકોણની જોડ છે તો બંનેના માપ છે એ એક જ સરખા હશે. તો તમે અહીંયા લખી શકો કે ખૂણો એ બી સી બરાબર ખૂણો ડી જી સી. ત્યાર પછી એ બી સી, એ બી સી ખૂણો છે તમને આપી દીધેલો છે 70°, તો ડી જી સી ખૂણો છે એ પણ 70°નો થશે. તો આ તમારો જવાબ થશે કે ખૂણો ડી જી સી બરાબર 70°, જે તમને પૂછવામાં આવેલું હતું. ત્યાર પછીનું આ પહેલું હતું. હવે જોઈએ બીજું. બીજું છે એ તમને કીધું છે કે ડી ઈ એફ ખૂણો, એટલે તમને ડી ઈ એફ એટલે આ ખૂણો છે એ તમને શોધવા કીધેલો છે. તો આ જે ખૂણો છે એ તમને મળી ગયો છે 70°. હવે તમારે આ ખૂણો છે એ શોધવાનો છે. એક ખૂણો અહીંયા છે, એક ખૂણો અહીંયા આપેલો છે, આ ખૂણો શોધવાનો છે. વિચારો જોઈએ કે તમને કઈ જોડ છે એ તમને અહીંયા જોવા મળે છે. તો અહીંયા તમને આ જે છે એ એફ આકાર જોવા મળે છે. આ ખૂણો અને આ ખૂણો લ્યો એટલે તમને એફ આકાર જોવા મળે છે. અને એફ આકાર હોય તો તમે અનુકોણની જોડ કહી શકો છો. તો તમે અહીંયા લખી શકો કે ખૂણો ડી જી સી અને ખૂણો ડી ઈ એફ, ડી ઈ એફ અનુકોણની જોડ હોવાથી. અનુકોણ છે તો તમે એ બંનેના માપ સરખા દર્શાવી શકો. તો અહીંયા દર્શાવીએ ખૂણો ડી જી સી બરાબર ખૂણો ડી ઈ એફ. ડી જી સી ખૂણો છે એ તમને આગળ મળી ગયો કેટલા અંશનો છે, તો કે 70°નો. તો અહીંયા લખી શકો 70° બરાબર ખૂણો ડી ઈ ઈ એફ. ત્યાર પછીનું આગળ જોઈએ પ્રશ્ન 6. નીચેની આકૃતિઓમાં એલ અને એમ સમાંતર છે કે નહીં તે નક્કી કરો. હવે તમને અહીંયા એલ અને એમ સમાંતર છે કે નહીં એ તમને કીધું છે, એટલે કે તમારી પાસે જે બે રેખાઓ છે એ સમાંતર છે કે નહીં એ તમારે જોવાનું. તમને ખૂણાઓના માપ આપેલા હશે, એના ઉપરથી તમારે રેખાઓ છે એ સમાંતર છે કે નહીં એ ચકાસવાનું. જો તમને ખૂણાઓના માપ આપેલા છે એના ઉપરથી તમને કોઈ પણ એક જોડ જોવા મળતી હોય તો તમે એ બંને રેખા છે એને સમાંતર કહી શકો. જો તમને એકી જોડ છે એ એમાં જોવા ન મળતી હોય તો તમે એને સમાંતર રેખાઓ કહી શકો નહીં. જોઈએ પહેલું. તમને અહીંયા બે ખૂણાઓ આપેલા છે, પહેલામાં 126° અને 44°. સૌથી પહેલાં તો તમને અહીંયા કઈ જોડ જોવા મળે છે એ તમારે નક્કી કરવાનું. તો અહીંયા તમને 126 અને 44 એ સી આકારે જોવા મળે છે. અને સી આકાર એટલે એક સી આકાર એટલે અનુકોણની જોડ, તમે અંતઃકોણની જોડ છે એ તમે કહી શકો. તો આ સી આકારને અંતઃકોણની જોડ કહેવાય. તો તમે અહીંયા લખી શકો કે 126° અને 44° છે અંશ એ અંતઃકોણના ખૂણા છે, અંતઃકોણના ખૂણા છે. જો અંતઃકોણના ખૂણા હોય તો બંનેનો સરવાળો છે એ 180° થવો જોઈએ. તો તમે એવું કહી શકો કે એલ અને એમ રેખા છે એ સમાંતર છે. તો 126 અને 44 બંનેનો આપણે સરવાળો કરીએ. કરીએ સરવાળો 126° વત્તા 44°. સરવાળો કરો તો તમને મળે 170°.
હવે 170 અંશ છે, તમને અહીંયા મળવો જોઈએ 180 અંશ. તો 170 અંશ છે એને આપણે 180 અંશ કહી શકીએ નહીં. 180 અંશ નથી તો આ બંને ખૂણા છે અંતઃકોણ નથી એવું તમે કહી શકો. અને એ અંતઃકોણ ન હોય તો આ L અને M બંને રેખા છે એ સમાંતર કહી શકાય નહીં. તો તમે અહીંયા લખી શકો કે તેથી રેખા L અને M સમાંતર રેખાઓ નથી. આવું તમે કહી શકો કેમ કે આ બંને ખૂણા છે અંતઃકોણના ખૂણા નથી, કારણ કે બંનેનો સરવાળો છે 180 અંશ થતો નથી. તો અહીંયા છેની જગ્યાએ તમે લખી શકો નથી. ત્યાર પછી આગળ જોઈએ બીજું છે. એમાં તમને બે ખૂણાઓ આપેલા છે, એક તો અહીંયા 75 અંશ આપેલો છે અને બીજો છે અહીંયા 75 અંશ આપેલો છે. હવે અહીંયા 75 અંશ છે તો તમને આ ખૂણો છે એ મળી શકે. ધારો કે આપણે આને નામ આપી દઈએ એક્સ, તો આપણે આ ખૂણાને એક્સ ધારી લઈએ તો 75 અંશ અને એક્સ ખૂણો છે એને આપણે અભિકોણની જોડ છે એ કહી શકીએ. તો આ 75 અંશ છે તો આ ખૂણો છે એ પણ કેટલા અંશનો થશે, તો કે 75 અંશનો થશે. તો તમે અહીંયા લખી શકો કે 75 અંશ અને એક્સ ખૂણો અભિકોણની જોડ હોવાથી ખૂણો એક્સ બરાબર 75 અંશ. તો એક્સ ખૂણો છે એ તમને 75 અંશ મળે છે. તો તમે અહીંયા 75 અંશ લખી શકો. હવે આ 75 અંશનો ખૂણો મળે છે તો આ જે છે એ તમને સી આકાર જોવા મળે છે, અને સી આકાર જોવા મળતું હોય તો એ અંતઃકોણની જોડ કહેવાશે. અને અંતઃકોણની જોડના ખૂણાઓના માપનો સરવાળો છે 180 અંશ થવો જોઈએ. હવે અહીંયા તમને 75 અંશ મળે છે, આ પણ 75 અંશ છે. તો તમે અહીંયા સરવાળો કરો અને એ બંનેનો સરવાળો 180 અંશ મળવો જોઈએ તો જ એ અંતઃકોણની જોડના ખૂણા કહેવાય, નહીતર કહેવાય નહીં. તો આપણે સરવાળો કરીએ 75 અંશ વત્તા 75 અંશ. સરવાળો કરો તો તમને મળે છે 150 અંશ. હવે 150 અંશ છે એને આપણે 120 અંશ કહી શકીએ નહીં. તો અહીંયા લખી શકો 150 અંશ ઇઝ નોટ ઇક્વલ ટુ 180 અંશ. અને 180 અંશ નથી એટલા માટે આ બંને ખૂણા છે એ અંતઃકોણની જોડ નથી. તો તમે અહીંયા લખી શકો કે બંને ખૂણાઓ અંતઃકોણના માપનો સરવાળો 180 અંશ ન હોવાથી રેખા L અને M સમાંતર નથી. બંને અંતઃકોણ છે એ પૂરક કોણ હોવા જોઈએ, જે અહીંયા તમને મળતા નથી. ત્યાર પછીનું ત્રીજું છે, એમાં તમને એક અહીંયા ખૂણો આપેલો છે 123 અંશ અને બીજો ખૂણો છે તમને અહીંયા 57 અંશ આપેલો છે. તો સૌથી પહેલાં તો તમે કોઈ પણ એક જોડનો ઉપયોગ કરી અને બીજો કોઈ પણ એક ખૂણો શોધી શકો. ધારો કે આપણે અહીંયા લઈએ આ એફ આકાર, અને એફ આકાર છે એને તમે અનુકોણની જોડ કહી શકો. હવે અહીંયા 123 છે તો આ ખૂણો છે એ પણ 123 અંશનો થશે. ધારો કે એને આપણે નામ આપી દઈએ એ. તો અહીંયા લખીએ કે ખૂણો 123 અંશ અને ખૂણો એ અનુકોણ હોવાથી ખૂણો એ બરાબર 123 અંશ. તો ખૂણો એ બરાબર 123 અંશ થાય તો ત્યાર પછી આ 57 અંશ છે, આ 123 અંશ છે,
अहीं तमने सीधी रेखा जोवा मळे छे, पास पासे ना खूणा छे, एक शिरोबिंदु अने एक किरण छे ए पण सामान्य छे, तो तमे एने रेखिक जोड़ना खूणा कही सको। तो बन्नेनो सरवाळो छे 180 अंश थवो जोईए, तो तमे आ जे खूणो छे ए 57 अंश साचो छे एम कही सको। तो आपणे सरवाळो करीए के 123 अंश वत्ता 57 अंश, सरवाळो करो तो तमने मळशे 180 अंश। सरवाळो करो तो 180 अंश मळे छे, एनो अर्थ ए थयो के आ जे 57 अंश छे ए साचुं छे। जो तमे एम न करो तो अहींया बीजी जोड़नो पण उपयोग करी शको। आ 123 छे, अहींया 180માંથી 123 બાદ કરો એટલે તમને અહીંયાનો ખૂણો મળે, અને ત્યાર પછી તમે અનુકોણની જોડ પણ લઈ શકો, અથવા તો અહીંયા ઝેડ આકાર લઈ આ 123 છે, તો આ 123 ત્યાર પછી પાંચ પાસેના ખૂણા છે એ પૂરક કોણ હોય, એટલે 180માંથી આ જે 123 છે બાદ કરો તો 57 મળે। તો અહીંયા 123 અને 57 બંને માપ છે એ તમને જોડનો ઉપયોગ કરો તો તમને મળે છે, તો એલ અને એમ છે એ સમાંતર છે એવું આપણે કહી શકીએ। તો અહીંયા લખી શકાય કે એલ અને એમ રેખાઓ સમાંતર છે, જ્યાં 123 અંશ અને ખૂણો એ અનુકોણની જોડ રચે છે, જે આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે। ત્યાર પછી જોઈએ ચોથું, એમાં તમને બે ખૂણાઓ આપેલા છે 98 અંશ અને 72 અંશ। તો સૌથી પહેલાં તો તમે અહીંયા 72 અંશ છે તો એની સામેનો અભિકોણ એટલે આ જે ખૂણો છે એને 72 અંશ છે લખી શકો। તો તમે અહીંયા લખી શકો કે ધારી લઈએ આપણે આને એક્સ ધારી લઈએ કે ખૂણો એક્સ અને 72 અંશ અભિકોણની જોડ હોવાથી ખૂણો એક્સ બરાબર 72 અંશ। તો અહીંયા તમને 72 અંશ મળે છે। ત્યાર પછી જો અહીંયા 72 અંશ હોય અને આ જે છે એ 98, અહીંયા તમને સી આકાર જોવા મળે છે એટલે અનુકોણ છે, અને અનુકોણ છે એ પૂરક કોણ હોવા જોઈએ એટલે કે 180 અંશ સરવાળો થવો જોઈએ। તો આપણે જોઈએ કે 98 અંશ વત્તા 72 અંશ, સરવાળો કરો 98 વત્તા 72 તો તમને મળશે 170 અંશ। તો 170 અંશ મળે છે, જે 180 કહેવાય નહીં। તો તમે અહીંયા 170 અંશ ઇઝ નોટ ઇક્વલ ટુ 180 અંશ લખી શકો, એટલે કે બંને ખૂણા અનુકોણના જે બંને ખૂણા છે એ પૂરક કોણ છે નહીં। તો આ જે રેખાઓ એલ અને એમ છે એને તમે સમાંતર કહી શકો નહીં, કેમ કે અહીંયા અનુકોણની જોડનું માપ તમને 180 અંશ મળતું નથી। તો અહીંયા લખી શકાય આમ અનુકોણની જોડ પૂરક કોણ ન હોવાથી રેખા એલ અને એમ સમાંતર નથી। તો અહીં તમારું આ ચેપ્ટર 5મું રેખા અને ખૂણા પૂર્ણ થાય છે। ત્યાર પછી આગળનું નવું ચેપ્ટર નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મ, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું। વંદે માતરમ।